આ વિડીયોમાં આપણે સ્ટ્રીટ સ્ટાઇલ વેજીટેબલ સેન્ડવિચ બનાવવાના છે. ખાવા માટે એ બહુ જ હેલ્ધી ઓપ્શન છે. તમે તમારા બ્રેકફાસ્ટ રૂટીનમાં પણ આને ઇન્ક્લુડ કરી શકો છો. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ છે જેની આપણને જરૂર પડશે. સૌથી પહેલાં મેં અહીંયા વ્હાઇટ બ્રેડ લીધી છે, જેના મેં કોર્નર્સ નથી કાપ્યા. તમે સેન્ડવિચ બ્રેડ પણ લઈ શકો છો અને વધારે હેલ્ધી ઓપ્શન માટે તમે મલ્ટીગ્રેન બ્રેડ કે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો. એની ઉપર સૌથી પહેલાં આપણે બટર લગાવી દઈએ. હવે એની ઉપર હું સેન્ડવિચ માટેની સ્પેશિયલ કોથમીર અને મરચાંની તીખી ચટણી વાપરું છું. અહીંયા આપણે ચટણી છે એ થોડી વધારે તીખી બનાવવાની છે, જેની લિંક તમને આઈ બટનમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. આપણે બહુ વધારે ચટણી નહીં લગાવીએ, નહીંતર બ્રેડ છે આપણી સોગી થઈ જશે. તો આ રીતના મેં લાંબી લાંબી કાકડીને કાપી લીધી હતી. એને હવે અહીંયા હું પ્લેસ કરી દઈશ. એની ઉપર હું અહીંયા એકદમ પતલા પતલા ટામેટાની સ્લાઇસ કાપીને મૂકું છું. હવે એની પર આપણે ચાટ મસાલો છાંટીશું. એની ઉપર હું કેપ્સિકમની પતલી પતલી સ્લાઇસ કાપીને મૂકું છું. તો હવે એની પર હું આવી રીતના ડુંગળીને કાપીને મૂકું છું. જો તમે ડુંગળી ના ખાતા હોય તો આ સ્ટેપ સ્કીપ કરી શકો છો. ફરીથી એક વખત એની પર હું ચાટ મસાલો છાંટીશ. બટેકાને બાફીને મેં એની સ્લાઇસ આવી રીતના કરી લીધી છે. એ હવે અહીંયા હું મૂકીશ. બટેકામાં કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે હવે અહીંયા હું ચાટ મસાલો છાંટીશ. અહીંયા આપણે થોડો વધારે ચાટ મસાલો યુઝ કરવાનો છે. હવે આપણે એની ઉપર થોડું ચીઝ છીણી લઈએ. ચીઝ તમે તમારા લાઇકિંગ પ્રમાણે ઓછું અથવા વધારે યુઝ કરી શકો છો, અથવા તમે ટોટલી સ્કીપ પણ કરી શકો છો. અહીંયા તમે કોઈ પણ વેજીટેબલ્સ એડ કરી શકો છો. તો આ રીતના બીજી એક બ્રેડ લઈને એની ઉપર હું બટર લગાવી દઈશ. હવે આપણે આની ઉપર ગ્રીન ચટણીનો યુઝ કરીએ છીએ. અગેન આપણે બહુ જ થોડી ચટણી વાપરવાની છે, નહીંતર આપણી બ્રેડ છે એ સોગી થઈ જશે. આ રીતના આપણી સેન્ડવિચ છે એ તૈયાર છે. હવે આપણે એના પીસ કરી લેવાના છે. એ પહેલાં અહીંયા હું એની ઉપર બટર લગાવી દઈશ. અને છેલ્લે હવે અહીંયા આપણે ચાટ મસાલો છાંટવાનો છે. તો આ રીતના આપણી સ્ટ્રીટ સ્ટાઇલ વેજીટેબલ સેન્ડવિચ તૈયાર છે, અને તમે ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં આવી રીતના ટ્રાયંગલ શેપમાં કાપ્યા છે. તમે કોઈ પણ શેપમાં સર્વ કરી શકો છો. રેસીપી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરવાનું ના ભૂલતા. અને તમારા સજેશન કોમેન્ટ સેક્શનમાં ડ્રોપ કરજો.